આપણે ઇમ્યુન પ્રોબ્લેમ આવ્યા હતા, રાઈટ? લાસ્ટ ટુ સેકન્ડ ચેપ્ટર. ઓકે, પીડિયાટ્રિકમાં હવે એક જ ચેપ્ટર બાકી છે આપણે. ઓકે, ઇમ્યુનમાં એટલા બધા ડિસઓર્ડર નહીં ઇમ્પોર્ટન્ટ જે પૂછાય. ઓકે, અમુક જ છે, હું ટીક કરાવું એ યાદ રાખજો. ઓકે, ના છે ઇમ્યુન પ્રોબ્લેમ. ઓકે, ફર્સ્ટ આપણે જોઈએ એડ્સ, HIV એડ્સ. ઓકે, ફર્સ્ટ ડિસઓર્ડર હ્યુમન immunodeficiency virus infection and acquired immunodeficiency syndrome. Okay, HIV AIDS. AIDS is a disorder caused by HIV, is characterized by the generalized dysfunction of the immune system. Okay, તમને ખબર હશે એડ્સ ઓટોઇમ્યુન ડિસઓર્ડર છે, ઇમ્યુન સિસ્ટમ પર અફેક્ટ કરે, રાઈટ? એ ડિઝીઝ ક્યોરેબલ નહીં, તમારે ખાલી ટ્રીટ કરાય. ઓકે, now diagnosis is the aid is associated with the certain illness or condition. Okay, HIV infect CD4 plus T cells gradually decrease into the CD4 cell count occur. This result progression into the immunodeficiency and risk of what opportunistic infection present. Okay, બોક્સ નંબર 41.1 માં આપ્યું છે જો. કોમન એડ્સ ડિફાઇનિંગ કન્ડિશન ઇન ટુ ધ ચિલ્ડ્રન. ઓકે, એજથી કઈ કઈ કોમન લાઈક કન્ડિશન્સ થાય. ઓકે, ફર્સ્ટ શું છે? કેન્ડિડલ ઇસોફેજાઇટિસ, દેન ક્રિપ્ટો ક્રિપ્ટોપ્રાયોડિઝમ. ઓકે, પ્રાયોસિસમ પ્લસ ક્રિપ્ટોમેગાલોવાયરસ ડિઝીઝ. ઓકે, પ્લસ herpes simplex virus, HIV AIDS, એન્સેફેલોપેથી પ્લસ લિમ્ફોઇડ ઇન્ટેસ્ટાઇનલ ન્યુમોનાઇટિસ. ઓકે, એ બી થઈ શકે છે. આ વસ્તુ નહીં પૂછે કે HIV ના લીધે કઈ કઈ ડિઝીઝ કન્ડિશન થાય, બટ નોલેજ માટે યાદ રાખજો. માઇકોબેક્ટેરિયમ ઓવિયમ intracellular infection. Okay, pneumocystis, juvenile pneumonia. Okay, plus pulmonary candidiasis, recurrent bacterial infection and wasting syndrome. Okay, આટલી વસ્તુ થઈ શકે છે. HIV is transmitted, તમને ખબર હશે સાની ટ્રાન્સમિટ થાય? બ્લડ, સિમેન્ટ, વજાઇલર સિક્રેશન, હ્યુમન મિલ્કથી બી થાય છે. તો કોઈ HIV વાળી મધર હોય તો એમને એન્કરેજ કરવાનું કે બ્રેસ્ટ ફીડિંગ ના કરાવે, રાઈટ? ઇન્ક્યુબેશન પીરિયડ મંથ અને યર, મંથ ટુ યર હોય છે. ઓકે, હોરિઝોન્ટલ ટ્રાન્સમિશન occur through the intimate sexual contact and parental exposure through the blood and body fluids that contain virus, and vertical transmission occur from the HIV infected pregnant person to the fetus. Okay, most common opportunistic infection that occur into the children infected with the HIV, like pneumocystis jirovecii pneumonia, P. jirovecii pneumonia, most common frequently occur between age 3 to 6. Okay, like HIV ના લીધે P0Y ન્યુમોનિયા વધારે મતલબ થાય છે ચિલ્ડ્રનમાં બિટવીન એજ, પર્ટિક્યુલર એજ આપી છે કઈ? 3 to 6. ઓકે, એક એ યાદ રાખજો. એન્ડ infant and child infected with the HIV risk for developing like life-threatening opportunistic infection. Monitor the infant and child closely for sign for the infection and report this sign immediately if they occur. Okay, અસેસમેન્ટમાં બોક્સ આપ્યું છે જો. કયું છે અસેસમેન્ટમાં? 41.2 જો. કોમન અસેસમેન્ટ ફાઇન્ડિંગ ઇન ટુ ધ ચિલ્ડ્રન. ઓકે, વિથ HIV AIDS, ક્રોનિક કફ, ક્રોનિક રિકરન્ટ ડાયરિયા, ડેવલપમેન્ટલ ડિલે, રિગ્રેશન ઓફ ધ developmental milestone, failure to thrive, hepatosplenomegaly, then lymphadenopathy, malaise, fatigue, night sweat, oral candidiasis, prostatitis, and બીજું શું છે? વેઇટ લોસ કોમન હશે. ઓકે, એક ટીબીમાં ને એક HIV એડ્સમાં, તમને જોઈને જ ખબર પડી જશે.
ઓકે નાવ છે ડાયગ્નોસ્ટિક ટેસ્ટ. તો એચઆઈવી માટે કયા કયા ડાયગ્નોસ્ટિક ટેસ્ટ કરાવે? ઓકે, બિફોર ટેસ્ટિંગ એન્ડ કાઉન્સિલિંગ વુડ બી પ્રોવાઈડ ટુ પેરેન્ટ્સ. ઇસ્યુ ધેટ નીડ ટુ બી એડ્રેસ ઇન્ક્લુડ એચઆઈવી, include the causes of the HIV, reason for the testing, implication for the positive test, and confidentially issue plus beneficial effect on the early detection. Okay, વેબસાઇટ બી આપી છે ફોર લેટેસ્ટ ઇન્ફોર્મેશન અબાઉટ ડાયગ્નોસ્ટિક ટેસ્ટિંગ. વેબસાઇટ આપી છે. ઓકે, નાવ છે કેર. ઓકે, કેર એક વસ્તુ એવી છે કે યાદ રાખવા જેવી છે. ઓકે, એઝ અ નર્સ આપણે એચઆઈવી વાળું પેશન્ટ મતલબ બેબી હોય, ચાઇલ્ડ હોય, તો એને કેર કેવી રીતના પ્રોવાઈડ કરીએ. ઓકે, પ્લસ આમાં શું છે, ઇન્ટર પ્રોફેશનલ હેલ્થ કેર અપ્રોચ ઇઝ ટેકન. પ્રાઇમરી ગોલ આર ડિક્લેર and replication of the virus, prevent opportunity infection, and provide nutritional support that treat the symptoms, treat the opportunity infection. ઓકે, તમને ખબર હશે આ ડિઝીઝ ક્યોરેબલ નહીં. ઓકે, આપણે ખાલી ન્યુટ્રિશનલ સપોર્ટ અને લાઈક એડિશનલ કેર આપીને ટ્રીટ કરી શકાય. દેટ્સ ઇટ. જે સિમ્ટમ્સ હશે એને ટ્રીટ કરી શકાય. ઓકે, ઓકે, prophylaxis છે, provide prophylaxis as a prescribed against P0VC, pneumonia, okay, other opportunistic infection, and particularly during first year of the life infant born to HIV infected to birthing parents. Okay, કેમ કે ઓલરેડી બર્થિંગ પેરેન્ટ્સ સુધી એચઆઈવી બેબી બર્ન થયું હોય તો ફર્સ્ટ યર બહુ ક્રુશિયલ હોય. ઓકે, એ લોકો માટે ઓલરેડી એમની ઇમ્યુનિટી લો હોય, ફિટસ છે એટલે એમનું ગ્રોથ થતો હોય એટલા માટે, અને એચઆઈવીના લીધે બી ઇમ્યુનિટી લો થઈ જાય એટલા માટે બહુ ધ્યાન રાખવું પડે. ઓકે, આફ્ટર ફર્સ્ટ યર ઓફ એજ need prophylactic to determine on the basis of the presence and severity of the immunosuppression or the history of the P0VC pneumonia. Okay, continuing prophylaxis is based on the child HIV status, history of opportunistic infection, and the CD4 count. Okay, depend કરે CD4 count ઉપર, તમને ખબર હશે એચઆઈવી માટે. ઓકે, નાવ છે એન્ટી રિટ્રોવાયરલ થેરાપી લાઈક મેડિકેશન. એચઆઈવી માટે એક જ મેડિકેશન છે, એન્ટી રિટ્રોવાયરલ મેડિકેશન. ઓકે, એક જ મેડિકેશન, એક જ ટેબ્લેટ આવે છે, ડેલી લેવાની હોય, ડેલી લેવાની હોય સેમ ટાઈમે. ઓકે, before administering antiretroviral medication, ensure that the medication is safe for the pediatric administration. Also check contraindication for the use and adverse effect. Okay, the goal of the antiretroviral medication is to suppress viral replication to slow decline number of the CD4 cell. ઓકે, મેડિકેશન શું કરશે, સ્લોલી વાયરસનો ગ્રોથ સ્લો કરી દેશે બોડીમાં, પ્લસ જે CD4 જે સેલ છે, ઓકે, રિસ્પોન્સિબલ છે વાયરસના ગ્રોથ માટે, એને ધીરે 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 કંટ્રોલમાં લાવશે, લાઈક ડિક્રીઝ કરશે. ઓકે, બીજું શું કરશે, પ્રિઝર્વ ઇમ્યુન સિસ્ટમ એન્ડ રિડ્યુસ ઇન્સિડન્સ એન્ડ સિવિયરિટી ઓફ ધ ઓપોર્ચ્યુનિટિક ઇન્ફેક્શન એન્ડ ડિલે ડિઝીઝ પ્રોગ્રેશન. ઓકે, મેડિકેશનનું વર્ક જ એ છે કે પ્રોગ્રેશન હશે ડિઝીઝનો એ ડિલે કરશે. ઓકે, ટ્રીટ કરશે, દેટ્સ ઇટ. ધ મેડિકેશન અફેક્ટ different stages of the HIV life cycle, prevent reproduction of the new virus and particle. Okay, combination therapy may be prescribed, include use of more than one retroviral therapy like medication. Okay, now છે immunization. Okay, જો એચઆઈવી વાળું બેબી હોય તો ઇમ્યુનાઇઝેશનમાં લાઈવ વેક્સિન કોઈ દિવસ આપવાની નહીં, હોલ લાઈફ એ વસ્તુ યાદ રાખવાની. ઓકે, immunization against the childhood disease is recommended all children exposure to infected with the HIV. Okay, if child has a symptomatic HIV infection, has a severe immunosuppression, guideline are allowed. Okay, જો severe immunosuppression હોય અને symptoms હોય HIV ના તો ગાઈડલાઈન ફોલો કરવી પડે. એમાં શું છે, ઓનલી inactivated influenza vaccine that given IM would be used. Okay,
measles vaccine would not be given because of the live vaccine. Okay, immunoglobulin may be prescribed. એના બદલે શું આપી દે? ઇમ્યુનોગ્લોબ્યુલિન. ઓકે, નાવ રોટા વાયરસ, બીજું એક જ મિનિટ. ઓ યા measles, no, only inactivated polio vaccine that given IM would be used. Okay, plus rotavirus would also not be given કેમ કે live virus છે. Okay, then varicella zoster ના અપાય, live virus છે, live vaccine છે. Okay, varicella zoster immunoglobulin may be prescribed. Okay, after exposure of the chicken pox, tetanus immunoglobulin may be prescribed for the tetanus prone wound. Okay, ઇન શોર્ટ મેં કહ્યું એમ કે લાઈવ વેક્સિન કોઈ દિવસ ના અપાય, એના બદલે શું આપી દેવાનું? ઇમ્યુનોગ્લોબ્યુલિન. ઓકે, તો ઇમ્યુનિટી બૂસ્ટ કરશે. નાવ છે કેર ગીવર ઇન્સ્ટ્રક્શન. જે કેર ગીવર હશે, પ્રાઇવેટ કેર ગીવર બેબી માટે, લાઈક પેરેન્ટ્સ હશે, એ લોકો માટે શું શું ઇન્સ્ટ્રક્શન હશે, લાઈક ફેમિલી મેમ્બર, એ બધા માટે. ઓકે, ફર્સ્ટ છે વોશ ધ હેન્ડ ફ્રીક્વન્ટલી. ઓકે, એમને કહેવાનું. પ્લસ અસેસ ધ ચાઇલ્ડ વેટ ફોર ધ ફીવર, assess the child for the fever, malaise, fatigue, weight loss, vomiting, diarrhea, alert activity level, oral lesions, notify pediatrician if any disease occur. Okay, કેમ કે ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જશે. પ્લસ assess sign and symptoms for the opportunistic infection such as a pneumonia. Okay, pneumonia થવાના ચાન્સીસ બી વધી જાય. Administer antiretroviral medication and other medication to child as a prescribed. Child need to be restricted from having a contact with the person who have infection or other contagious and potentially contagious illness. Okay, keep children immunization up to date. Keep child home when the sick. Okay, avoid direct unprotected contact with ચાઇલ્ડ બોડી ફ્લુઇડ. ઓકે, ફેમિલી મેમ્બરને કહેવાનું, પ્લસ પેરેન્ટ્સને બી ઇન્સ્ટ્રક્શન આપવાની. ઓકે, પ્લસ મોનિટર ચાઇલ્ડ વેટ, પ્રોવાઈડ હાઈ કેલરી હાઈ પ્રોટીન ડાયટ. કેમ કે ઓલરેડી વેઇટ લોસ થતું હશે. ઓકે, અને ઇમ્યુનિટી લો હશે, તો હાઈ કેલરી હાઈ પ્રોટીન ડાયટ જ આપવાનું, ઇન્સ્ટ્રક્શન આપવાની એવી. ઓકે, પ્લસ એડમિનિસ્ટર એપેટાઇટ સ્ટિમ્યુલન્ટ ટુ ચાઇલ્ડ એઝ અ પ્રિસ્ક્રાઇબ એઝ અ નીડેડ. ઓકે, ડુ નોટ શેર, આ બી વસ્તુ યાદ રાખજો, એમને કહેવાનું ડુ નોટ શેર eating utensils. Okay, with the child. Wash all eating utensil into the dishwasher. Okay, cover any unused food and formula into the refrigerator. Okay, અને જો ના ખવાય તો ડિસ્કાર્ડ કરવાનું વિધિન 24 અવર. ઓકે, બસ જે મતલબ જે ફૂડ અનયુઝ હોય એને કવર કરીને મૂકવાનું રેફ્રિજરેટરમાં, એ બી કહેવાનું. ડુ નોટ અલાઉ ધ ચાઇલ્ડ ટુ ઇટ ફ્રેશ ફ્રૂટ ઓર વેજીટેબલ, રો મીટ એન્ડ ફિશ આર્ટિક કરો. Okay, wear a gloves when caring for the child, especially when contact with the body fluid and changing a diaper. Okay, આ બે વસ્તુ યાદ રાખવાની. Change the child diaper frequently away from the food areas. Fold the diaper soil disposable diaper inward and close with the tap and dispose tightly covered plastic linen container. Okay, dispose of the trash daily. Clean up any child body fluid splint with the bleach solution. Ratio આપ્યો છે કેટલો? 10:1. ઓકે, 10 ml 1 લીટરમાં એમ. ઓકે, એટલે 10:1 રેશિયો આપ્યું છે, એ રેશિયો મેન્ટેન કરવાનું. એજ્યુકેશન આપ્યું છે એડોલેસન્ટ ચાઇલ્ડ માટે, લાઈક એડોલેસન્ટ ગર્લ હશે કે બોય હશે વિથ એચઆઈવી. ઓકે, એમાં એ લોકો માટે સ્પેશિયલી શું છે? એજ્યુકેટ અબાઉટ હાઈ રિસ્ક બિહેવિયર એન્ડ ઇમ્પોર્ટન્સ ઓફ ધ અવોઇડિંગ હાઈ રિસ્ક બિહેવિયર. ઓકે, કેમ કે એડોલેશનમાં કેવું હશે, એ લોકો વધારે એટ્રેક્ટ થશે ઓપોઝિટ લાઈક સેક્સ જોડે, રાઈટ? તો બોયફ્રેન્ડ ને ગર્લફ્રેન્ડ કોઈ રિલેશન એ કરશે તો હાઈ રિસ્ક બિહેવિયરમાં શું આવશે, લાઈક એ લોકો એક્સાઇટમેન્ટ થશે તો એ લોકો કોઈ વાર સેક્સ્યુઅલ રિલેશન બી લાઈક બિલ્ડઅપ કરશે, રાઈટ? પણ એ લોકોને એજ્યુકેટ કરવાના. ઇફ યુ આર લાઈક ડુ સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ, યુ શુડ ગો વિથ ધ પ્રોટેક્શન. ઓકે, આઈડેન્ટિફાઈ મેથડ ઓફ ધ ટ્રાન્સમિશન ઓફ ધ એચઆઈવી. પ્લસ
એ લોકોને આઈડેન્ટિફાઈ બી કરવાની કે કઈ કઈ મેથડ હોય એચઆઈવી તમારું ટ્રાન્સમિટ થઈ શકે અધર પર્સન જોડે. ઓકે, emphasize importance and abstinence from the sexual contact such as the intercourse. Okay, emphasize the importance of the using safe condom if intercourse is planned. Okay, જેમ મેં કહ્યું એમ identify resources available and support and other issues. Okay, આ સ્પેસિફિકલી એડોલેસન્ટ માટે હતું. હવે છે રૂબેલા મિઝલ્સ. ઓકે, ડિસ્ક્રિપ્શનમાં શું છે, પેરામેક્સો વાયરસથી મેઇન એજન્ટ તે છે. ઇન્ક્યુબેશન એનો પીરિયડ કેટલો છે, 10 to 20 days. ઓકે, ઇન્ક્યુબેશન પીરિયડ પોઝિટિવ ઓર્ગેનિઝમ એ બધું ના પૂછાય, બટ મેઇન તમારે સિમ્ટમ્સ અને ઇન્ટરવેન્શન યાદ રાખવાના હરેક ડિઝીઝના. ઓકે, પ્લસ કમ્યુનિકેબલ પીરિયડ કેટલો છે, ફ્રોમ 4 days બિફોર એન્ડ ટુ 5 days આફ્ટર રેસ અપિયર, મેઇનલી ડ્યુરિંગ prodormant stage and pertaining to early symptoms that may mark on the onset of the disease. Okay, sources કયું કયું છે કે ઇન્ફેક્શન સ્પ્રેડ થાય તો શાનાથી સ્પ્રેડ થશે, રેસ્પિરેટરી ટ્રેક સિક્રેશન, બ્લડ, યુરિન ઓફ ધ ઇન્ફેક્ટેડ પર્સન. ઓકે, ટ્રાન્સમિશન કયું કયું, એરબોર્ન પાર્ટિકલ્સ, ડાયરેક્ટ કોન્ટેક્ટ વિથ ધ ઇન્ફેક્શન એન્ડ ડ્રોપલેટ, ઓર ટ્રાન્સપ્લેઝન્ટલ ટ્રાન્સમિશન. ધેટ મીન્સ આમાં કોન્ટેક્ટ, ડ્રોપલેટ અને એરબોર્ન ત્રણેય પ્રિકોશન લેવા પડે, પણ મેઇનલી લાઈક આ એરબોર્ન પ્રિકોશન છે. ઓકે, આપણે તમે લોકોએ ક્રિશા અને રાજનને બાકી છે FON માં, બટ રિદ્ધિને ખબર હશે, રાઈટ? ઓકે, અસેસમેન્ટ. તો અસેસમેન્ટમાં તમને લોકોને શું શું જોવા મળશે, ફર્સ્ટ છે ફીવર, મેઝલ્સ. ઓકે, 3C જોવા મળશે, કોચ, કફ એન્ડ શું જોવા મળશે, કંજક્ટાઇવાઇટિસ. પ્લસ રેસ જોવા મળશે, રેડ એરિથમેટસ, મેક્યુલોપોપ્યુલર ઇરપ્શન એન્ડ સ્ટાર્ટિંગ ઓન ધ ફેસ. કઈથી સ્ટાર્ટ થશે, રેસ ફેસ ઉપરથી સ્પ્રેડિંગ ડાઉનવર્ડ ફેસ સુધી જશે. ઓકે, બ્લીચિંગ ઇઝીલી વિથ ધ પ્રેશર. ઓકે, રપ્ચર થઈ જશે. ઓકે, ઇઝીલી જો પ્રેસ કરશે ને તો gradually turn brownish color, last 6 to 7 days, may have disclamation and article. So, કેવા સોફ્ટ સ્પોટ જોવા મળશે, કોપ્લિક સ્પોટ. ઓકે, કોપ્લિક સ્પોટ જોવા મળશે, સ્મોલ રેડ સ્પોટ વિથ bruising white center, red base located buccal mucosa, last 3 days. Okay, સ્કિનના ડિઝીઝ કન્ડિશનમાં ધ્યાન રાખજો, કેમ કે અમુક મેઇન હશે. રેસિસ બધામાં તમને કહેશે કે પેશન્ટ આવ્યું છે, રેસ છે. ઓકે, તમને એ રીતના ડાયગ્નોઝ કરતા નહીં ફાવે, એટલે હું કહું છું અસેસમેન્ટ ધ્યાન રાખજો. અમુક ડિઝીઝ એવા હશે જેમાં ફીવર નહીં આવે, અમુક હશે જેમાં ફીવર આવશે. એટલે સ્કિનના જેટલા બી ડિસઓર્ડર છે, ઓકે, આ ઇમ્યુનિટીના ડિસઓર્ડર છે, એ બધા સિમ્ટમ્સ વાઇઝ યાદ રાખજો. ઓકે, સ્પેસિફિકલી તો તમને યાદ રહેશે, નહીં તો ત્યાં તમે કન્ફ્યુઝ થઈ જશો. ઓકે, નાવ છે ઇન્ટરવેન્શન. તો તમારે મિઝલ્સમાં કયા કયા ઇન્ટરવેન્શન લેવાના, તો પહેલા શું છે, use airborne and contact precaution. Okay, if child is hospitalized, restrict the child quiet activities and bed rest, use cool mint vaporizer for the cough and coverage, and dim light if the photophobia is present, administer antibiotics for the fever, and administer vitamin A supplement as a prescriber. Okay, now બીજી ડિઝીઝ કન્ડિશન છે રૂસેલા. ઓકે, એનો પોઝિટિવ ઓર્ગેનિઝમ શું છે, હ્યુમન હર્પીસ વાયરસ ટાઈપ 6. ઓકે, ઇન્ક્યુબેશન પીરિયડ એનો કેટલો છે, 5 to 15 days. કમ્યુનિકેબલ પીરિયડ અનનોન છે, બટ thought to extend from the febrile stage to time to rest first appear. ઓકે, સોર્સ ઓફ ધ ટ્રાન્સમિશન કેવી કેવી રીતના મતલબ ટ્રાન્સમિટ થાય છે એ બી અનનોન છે, બટ
institute to standard precaution other precautions based on the child symptoms. Okay, transmission બી unknown છે એનું. અસેસમેન્ટ આ એટલું નથી પૂછાતો. ઓકે, આ ડિસીઝ અસેસમેન્ટમાં સડન હાઈ ફીવર for 3 to 5 days duration into the child who appear well followed by the rash. કેવા રેશ હશે? Rose pink maculars that bleach with the pressure. Okay, like rupture થઈ જશે. Okay, રોઝ પિંક લાઇક મેક્યુલર રેસ હશે, યાદ રાખજો. ફેબ્રાઇલ સીઝર્સ મે અકર. રેસ અપિયર several hours to 2 days after fever and subside last 1 to 2 days. Okay, ઇન્ટરવેન્શન સપોર્ટિવ કેર આપવાની, ડેટ્સ ઇટ. ઓકે, ના છે જર્મન મેઝલ્સ રૂબેલા, આ આઈએમપી છે. ઓકે, યાદ રાખજો. ઓકે, એજન્ટ એનો કયો છે? રૂબેલા વાયરસ છે. સેમ ઇન્ક્યુબેશન પીરિયડ 14 to 21 days. કમ્યુનિકેબલ પીરિયડ કયો છે? ફ્રોમ 7 days બિફોર એન્ડ અબાઉટ 5 days આફ્ટર રેસ અપિયર. ઓકે, સોર્સ કયા કયા સોર્સ છે એના સ્પ્રેડ થવાના? લાઈક નેઝો pharyngeal secretion. Virus is also present into the blood, stool and urine. Okay, transmission આમાં બી airborne and direct contact with the infections and droplet. Airborne precaution છે. Okay, directly via artically freshly contaminated with the nasopharyngeal secretion, feces and urine and transplacental. Okay, એટલા માટે ખબર છે કે તમને ખબર હશે તો આપણે મેટર્નિટી લર્ન કરતા રહી કે વુમન પ્રેગ્નેન્ટ થાય પહેલા રૂબેલા વેક્સિન આપવાની, પ્રેગ્નેન્ટ થયા પછી નહીં આપવાની, રાઈટ? કેમ કે ટ્રાન્સપ્લેઝન્ટલ રૂટ છે, રૂબેલા બેબીમાં બી ટ્રાન્સમિટ થઈ શકે છે. ઓકે, અસેસમેન્ટમાં તમને શું જોવા મળશે? લો ગ્રેડ ફીવર, મલેસ. ઓકે, આ પોઈન્ટ ટીક કરો. કેવા રેસ જોવા મળશે? પિંકીશ રેડ મેક્યુલો પેપ્યુલર રેસ that begin on the face and spread to entire body within 1 to 3 days. બીજું શું જોવા મળશે? પેટેચી લાઈક રેડ પિન પોઈન્ટ સ્પોટ જોવા મળશે. ઓકે, મે ઓફન ઇન્ટુ ધ સોફ્ટ પેલેટ. ઓકે, માઉથમાં. ઇન્ટરવેન્શન કયા લેવાના? યુઝ એરબોર્ન એન્ડ ડ્રોપલેટ એન્ડ કોન્ટેક્ટની પ્રિકોશન લેવાના. ઓકે, ઇફ ચાઇલ્ડ ઇઝ હોસ્પિટલાઇઝ પ્રોવાઇડ સપોર્ટિવ ટ્રીટમેન્ટ એન્ડ આઇસોલેટ ધ ઇન્ફેક્ટેડ ચાઇલ્ડ ફ્રોમ ધ પ્રેગ્નેન્ટ પર્સન. ઓકે, નાવ છે મમ્સ. તો મમ્સમાં કોઝિટિવ ઓર્ગેનિઝમ કયું છે? પેરામાઇક્સોવાયરસ. ઓકે, ઇન્ક્યુબેશન પીરિયડ 14 to 21 days. Communicable period immediately before and after parotid gland swelling and begin. Okay, sources like saliva of the infected person and possibly from the urine also. Okay, transmission via direct contact and droplets spread from the infected person, એટલે droplet અને ડાયરેક્ટ મતલબ કોન્ટેક્ટ પ્રિકોશન આમાં લેવા પડે. ઓકે, નાવ છે અસેસમેન્ટ. તો અસેસમેન્ટમાં શું જોવા મળશે? ફીવર, હેડેક, મલેસ, એનોરેક્સિયા. આ પોઈન્ટ ટીક કરો. શું છે? જો ઇયર પેન aggravated by the chewing followed by the parotid glandular swelling. Okay, પ્લસ ઓર્કિટાઇટિસ એન્ડ ઓફોરોટાઇટિસ જોવા મળશે. ઓકે, ડેફનેસ ઇયરમાં. ઓકે, પ્લસ એસેપ્ટિક મેનેન્જાઇટિસ મે અકર. ઓકે, ઇન્ટરવેન્શનમાં ક્લિનિકલ જજમેન્ટ આપ્યું છે, આપણે જોઈ લઈએ. શું છે? હોસ્પિટલાઇઝ 7 year ચાઇલ્ડ ડાયગ્નોઝ થઈ ગયું છે. શાનાથી? મમ્સથી. ધ નર્સ વુડ પ્રિપેર ફોલોઈંગ કેર ફોર ધ ચાઇલ્ડ. ઓકે, કઈ કઈ કેર ફોલો લાઈક પ્રિપેર કરશે? તો ફર્સ્ટ એને શું કરવાનું? અરેન્જ ફોર ધ ચાઇલ્ડ ટુ મૂવ ટુ પ્રાઇવેટ રૂમ. ઓકે, ડ્રોપલેટ પ્રિકોઝન હોય, એરબોર્ન પ્રિકોઝન હોય તો શું કરવાનું? ઓલવેઝ યાદ રાખવાનું કે બેબી હોય કે કોઈ બી એડલ્ટ હોય આઇસોલેટ કરવું જ પડે. ઓકે, ડ્રોપલેટ અને એરબોર્ન પ્રિકોઝન હોય તો. ઓકે, બીજું શું છે? એન્શ્યોર ડેટ ધ સ્ટાન્ડર્ડ પ્રિકોશન ડ્રોપલેટ એન્ડ કોન્ટેક્ટ પ્રિકોશન ઇન્સ્ટિટ્યૂટ પ્લસ એન્શ્યોર ડેટ ધ ઓલ હેલ્થ કેર પર્સોનલ is contact with a child wear a N95 mask. Okay, and ensure that
all healthcare personnel into the contact with the child wear a gown, gloves, and perform hand hygiene before and after client contact. Okay, ensure the child race plus provide soft food diet કેમ કે ચ્વિંગમાં પ્રોબ્લેમ હશે. ઓકે, પેરોટિક ગ્લેન્ડમાં જ્યાં ડિઝીઝ થશે એટલા માટે એટલે સોફ્ટ ફૂડ આપવાનું દેટ વિલ નોટ રિક્વાયર ચ્વિંગ. ઓકે, ચ્વિંગની જરૂર ના પડે એવું આપવાનું. એલિવેટ પેરોટિક ગ્લેન્ડ ડિસ્કમ્ફર્ટ, અપ્લાય hot and cold compression to the neck to promote comfort. Okay, apply warmth and local support to strong fitting underpant and relieve orchitis plus monitor aseptic meningitis, report them PSCP if they occur, instruct the parents, measure and prevent the transmission of the communicable disease. Okay, તો આ તું મંગ્સ અમુકની ફિગર બી આપી છે. ઓકે, તમે જોજો તો તમને ખબર પડે. અમુકમાં ફિગર ક્વેશ્ચન બી આવી શકે છે એટલા માટે. ઓકે, રૂબેલાની આપી છે, રૂશેલાની આપી છે, રાઈટ, એન્ડ પછી મિઝલ્સની બી આપી છે. ઓકે, નાવ છે ચિકન પોક્સ. આ બી આઈએમપી છે. ઓકે, યાદ રાખજો. પોઝિટિવ ઓર્ગેનિઝમ કયો છે એનો વેરીસેલા જોસ્ટર, ઇન્ક્યુબેશન પીરિયડ 14 to 16 days, communicable period કયો છે from 1 to 2 days before the onset of the rash to 6 days after the first crop of the vesicle when the crust have formed. Source respiratory tract secretion and infected person, skin lesions. Transmission શું છે direct and airborne and droplet and contaminated object. એટલે ત્રણ પ્રિકોશન લેવાના આમાં, ડાયરેક્ટ, ડ્રોપલેટ અને એરબોર્ન, ત્રણ પ્રિકોશન. ઓકે, આ વસ્તુ બી ટીક કરી રાખો તો યાદ રહે તમને. ઓકે, અસેસમેન્ટનો ફિગર બી આપી છે ચિકન પોક્સની 41.4. ઓકે, અસેસમેન્ટમાં તમને શું જોવા મળશે. ઓકે, આમાં તો તમને તરત ખબર પડી જશે કે હા ચિકન પોક્સ છે. ઓકે, એક ટોટલી ડિફરન્ટ છે. ઓકે, એમાં શું થશે, સ્લાઇટ ફીવર, મલેસ, એનોરેક્સિયા ફોલોડ બાય મેક્યુલર રેશ ફર્સ્ટ, appearance on the trunk and scalp, move to face and extremities. કેવા લંપ હશે, lesions become pasticles, begin dry to develop to cross. Lesions may appearance on the mucous membrane of the mouth and genital area and rectum. Okay, આ point ટિક કરો. ઓકે, કઈ કઈ હશે, માઉથ, જનાઇટલ એરિયા એન્ડ રેક્ટલ એરિયા. લીઝન્સ હશે, નોટ રેસ, એટલે તમને તરત ખબર પડી જશે. મેઇન ડિફરન્ટ આ છે વેરીસેલા જોસ્ટરમાં. ઓકે, શું હશે, રેસ નહીં હોય, શું હશે, લીઝન્સ હશે અને પેપ્યુલ હશે. ઓકે, એટલે તરત તમને ખબર પડી જશે કે હા આ જ વેરીસેલા જોસ્ટર જ છે. ઓકે, ઓકે, ઇન્ટરવેન્શનમાં શું, જો પેશન્ટ લાઈક ક્લાયન્ટ હોસ્પિટલાઇઝ હોય તો સ્ટ્રિક્ટ આઇસોલેશન, એરબોર્ન ડ્રોપલેટ કોન્ટેક્ટ પ્રિકોશન લેવાના જ. ઓકે, બીજું શું, એટ હોમ હોય તો આઇસોલેટ ઇન્ફેક્ટેડ ચાઇલ્ડ અન્ટિલ વેસિકલ્સ હેવ ડ્રાય. ઓકે, પ્લસ વેસિકલ જ્યાં લગીન ડ્રાય ના થાય ત્યાં લગીન આઇસોલેટ કરી દેવાનું બેબીને. ઓકે, હોમમાં હોય તો. બીજું શું છે, એન્ટીવાયરલ એજન્ટ આપવાના, મે બી ટ્રીટ ટુ વેરીસેલા ઇન્ફેક્શન એન્ડ સસેપ્ટેબલ ઇમ્યુનોકોમ્પ્રોમાઇઝ પર્સન ટુ ડિક્રીઝ નંબર ઓફ ધ લીઝન્સ એન્ડ શોર્ટન ડ્યુરેશન ઓફ ધ ફીવર એન્ડ ડિક્રીઝ ઇચિંગ, લેથાર્જી એન્ડ એનોરેક્સિયા. ઓકે, કેમ કે આ વાયરસ છે. ઓકે, એટલા માટે ટોટલી ડિફરન્ટ છે, આ વાયરસથી સ્પ્રેડ થાય એટલા માટે. ઓકે, યુઝ વેરીસેલા જોસ્ટર ઇમ્યુનોગ્લોબ્યુલિન IV આપવાનું. ઓકે, ઇમ્યુનોગ્લોબ્યુલિન લાઈક ઇમ્યુનોગ્લોબ્યુલિન G આપવાનું, રિકમેન્ડેડ ફોર ધ ચિલ્ડ્રન who are immunocompromised and who have no previous history of the varicella and who are likely contact with the disease and have a complication as a result. ઓકે, શું આપવાનું, ઇમ્યુનોગ્લોબ્યુલિન G ટીક કરો તો કરો, એક જ ટ્રીટમેન્ટ છે એની. અને બીજી એન્ટીવાયરલ મેડિકેશન્સ આવે છે એના માટે. ઓકે, આમાં નથી આવતી બધી બે. આઈ થિંક હું નામ ભૂલી ગઈ એનું. એન્ટી રિટ્રોવાયરલ મતલબ એન્ટીવાયરલ થેરાપી હતી એક મેડિકેશન, આવશે આપણે જોઈશું. પ્રોવાઈડ સપોર્ટિવ કેર બી આપવાની. ઓકે, આ
એકલા ક્વેશ્ચન છે યાદ રાખજો. આઇસોલેટ હાઈ રિસ્ક ચિલ્ડ્રન સચ એઝ અ ચાઇલ્ડ હુ હેવ ઇમ્યુનોકોમ્પ્રોમાઇઝ ડિસઓર્ડર ફ્રોમ ધ ચાઇલ્ડ વિથ ધ કમ્યુનિકેબલ ડિસીઝ લાઈક વેરીસેલા જોસ્ટર છે, એક છે એચઆઈવી છે, એક છે ઇમ્યુનોકોમ્પ્રોમાઇઝ. ઓકે, નાવ છે પરટુસિસ વૂપિંગ કફ. ઓકે, ઓકે, એને વેરીસ એનું એજન્ટ કોણ છે? બોર્ટિલા પરટુસિસ. ઓકે, ઇન્ક્યુબેશન પીરિયડ એવરેજ ઇન્ક્યુબેશન પીરિયડ કયો છે? 7 to 10 days, but can range from 6 to 20 days. Okay, communicable period greatest during central stage, like when the discharge from the respiratory secretion occur. Okay, source કયો છે? Discharge from the respiratory tract from the infected person. Transmission via direct and droplet precaution, like spread droplet અને ડાયરેક્ટલી થાય છે. ઓકે, ઇન્ફેક્ટેડ પર્સન. ઇનડાયરેક્ટ વિથ કોન્ટેક્ટ વિથ ધ ફ્રેશલી કન્ટામિનેટેડ આર્ટિકલ્સ. ઓકે, અસેસમેન્ટ. તો અસેસમેન્ટ આનું બી થોડુંક અલગ છે, તમને ખબર પડી જશે. ઓકે, અસેસમેન્ટમાં તમને શું જોવા મળશે? સિમ્ટમ્સ totally related to respiratory હશે. Okay, followed by increased severity of the cough with the loud whooping inspiration. Okay, plus may experience cyanosis, respiratory distress, tongue protrusion, and listlessness, irritability, and anorexia. Okay, intervention. તો એઝ અ નર્સ તમારે કયા કયા ઇન્ટરવેન્શન લેવાના? ઓકે, તો ફર્સ્ટ છે આઇસોલેટ ચાઇલ્ડ ડ્યુરિંગ સેટેટેડ સ્ટેજ ઇફ ધ ચાઇલ્ડ હોસ્પિટલાઇઝ એન્ડ ઇન્સ્ટિટ્યુટેડ ડ્રોપલેટ એન્ડ કોન્ટેક્ટ પ્રિકોશન. ઓકે, એ વસ્તુ યાદ રાખજો કે કયા ડિઝીઝમાં કયા પ્રિકોશન લેવાના. ઓકે, લખવું હોય તો ડિઝીઝ કન્ડિશનનું આખી એક નોટ બનાવી દેજો કે કયા ડિઝીઝ કોન્ટેક્ટ પ્રિકોશનમાં આવશે, કયા ડિઝીઝ એરબોર્ન પ્રિકોશનમાં આવશે અને કયો ડિઝીઝ કોન્ટેક્ટ પ્રિકોશનમાં આવશે. ઓકે, એક જ પેજની નોટ છે, બનાવી લાઈક વોલ ઉપર ચિપકાઈ દેવાની તો તમને યાદ રહે. ઓકે, administer antimicrobial therapy as a prescribed, reduce environmental factor that cause coughing spasms such as a dust, smoke, sudden changes into the temperature, ensure adequate hydration and nutrition, provide suction and humidified oxygen if needed. Okay, monitor cardiopulmonary status via monitor like cardiac monitor, pulse oximetry જોઈ રાખવાના. પ્લસ infant do not receive birthing parents immunity to the pertussis. Okay, એટલે DPT વેક્સિન આપવી પડે. would be administered to birth to parents into the postpartum period. Dose in the close contact with the infant and prevent spread to the pertussis to infant. Okay, ખબર પડી આટલે સુધી? નાવ છે ડિફ્ટેરિયા, એક બીજી ડિઝીઝ કન્ડિશન. ઓકે, આમાં બધી ડિઝીઝ કન્ડિશન જ આવશે આવી રીતના. ઓકે, એજન્ટ કયો છે? કોઝિટિવ એઝુની ઓર્ગેનિઝમ એનો કયો છે? કોરિની બેક્ટેરિયમ ડિફ્થેરી. ઓકે, પ્લસ ઇન્ક્યુબેશન પીરિયડ કયો છે? 2 to 5 days. ઓકે, કમ્યુનિકેશન પીરિયડ કયો છે? વેરિયેબલ અન્ટિલ virulent bacilli no longer present. Okay, sources કયો છે? Discharge from the mucous membrane of the nose and nasopharynx, skin and other lesions and infected person. Transmission આમાં કયું છે? Direct contact with the infected person and carrier or the contaminated article. Okay, આમાં ખાલી direct like contact precaution જ લેવાના છે. Okay, assessment. તો તમને આમાં assessment શું જોવા મળશે? low grade fever, malaise, sore throat, foul smelling mucopurulent nasal discharge. Okay, dense pseudo membrane formation into the throat that may interfere with the eating and drinking, breathing. Okay, lymphadenitis જોવા મળશે. neck edema, bulk neck. આ point ટિક કરો. કેવું જોવા મળશે? bulk neck. ઓકે, ઇન્ટરવેન્શન. તો ઇન્ટરવેન્શનમાં કયા કયા ઇન્ટરવેન્સ લેવાના? strict isolation, ensure strict isolation with the hospitalized child, administer diphtheria antitoxic as a prescribe. ઓકે, આ વસ્તુ યાદ રાખજો.
provide bed rest, administer antibiotic, provide suction and humidified oxygen as needed, provide tracheostomy care, ટીસ્ટોમી if ટીસ્ટોમી નાખેલી હોય તો ટીસ્ટોમી કેર કરવી પડે. ઓકે, ના છે પોલિયોમાઇલાઇટિસ કે આ એટલું નથી પૂછાતું. ઓકે, કોઝિટિવ ઓર્ગેનિઝમ એનો કયો છે? એન્ટેરોવાયરસ. ઓકે, ઇન્ક્યુબેશન પીરિયડ સેમ લાઈક 7 to 14 days. ઓકે, કમ્યુનિકેબલ પીરિયડ કયો છે? અનનોન છે, બટ વાયરસ ઇઝ અ પ્રેઝન્ટ ઇન ટુ ધ થ્રોટ and feces shortly after infection and persist for about 1 week into the throat and 4 to 6 weeks into the feces. Okay, sources કયો છે? oropharyngeal secretion and feces of the infected person. ટ્રાન્સમિશન કેવી રીતના થશે? ડાયરેક્ટ કોન્ટેક્ટ વિથ ધ infected person, fecal, oral and oropharyngeal route. ઓકે, fecal, oral અને oropharyngeal route થી સ્પ્રેડ થશે. આ વસ્તુ એક યાદ રાખવા જેવી છે. ઓકે, અસેસમેન્ટ. તો આમાં અસેસમેન્ટ તમને શું જોવા મળશે? ફીવર, મલેસ, એનોરેક્સિયા, nausea, headache, sore throat, abdominal pain, followed by shortness and stiffness of the trunk, neck, limb that may progress to central nervous system paralysis. ઓકે, પેરાલાઇસિસ બી થઈ શકે છે. ઓકે, યાદ રાખજો. ઇન્ટરવેન્શનમાં શું કરવાનું? એન્ટેરિક એન્ડ કોન્ટેક્ટ પ્રિકોશન લેવાના, સપોર્ટિવ ટ્રીટમેન્ટ આપવાની, બેડ રેસ્ટ, મોનિટરિંગ રેસ્પિરેટરી પેરાલાઇસિસ એન્ડ ફિઝિકલ થેરાપી. ઓકે, નાવ છે સ્કાર્લેટ ફીવર. મને હજુ બી યાદ છે, મને આની કેસ સ્ટડી આવી હતી. ઓકે, આ મોસ્ટ ટાઈપી કન્ડિશન છે, યાદ રાખજો. કેમ ખબર? એનો પોઝિટિવ ઓર્ગેનિઝમ કયો છે? જુઓ, ગ્રુપ એ બીટા હિમોલાઇટિક સ્ટેપ્ટોકોકાઈ. ઓકે, સ્ટેપ્ટોકોકસ લાઈક મેઇન છે. આપણે ઓલમોસ્ટ બધી ડિઝીઝ કન્ડિશનમાં આગળની સિસ્ટમોમાં લર્ન કર્યું છે, રાઈટ? અમુક જે આઈએમપી ડિઝીઝ કન્ડિશનમાં ટીક કરાય એનો પોઝિટિવ ઓર્ગેનિઝમ આ જ છે, હિમોલાઇટિક સ્ટેપ્ટોકોકસ સ્ટેફાઇલોકોકસ. ઓકે, એટલા માટે મોસ્ટ આઈએમપી ડિઝીઝ કન્ડિશન છે, યાદ રાખજો. ઓકે, ઇન્ક્યુબેશન પીરિયડને એવું ના પૂછાય. ઓકે, ઇન્ક્યુબેશન પીરિયડ કયો છે? 2 to 5 days with a range of the 1 to 7 days. Communicable period about 10 days during incubation period and clinical illness and during first 2 week carrier stage and although may persist for the month. Sources કયો છે? nasopharyngeal secretion and infected person to carries. Transmission શાનાથી થાય? ડાયરેક્ટ કોન્ટેક્ટ વિથ ધ ઇન્ફેક્ટેડ પર્સન. ઓકે, ડ્રોપલેટ બી સ્પ્રેડ થાય via droplet and indirectly by the contact with the contaminated article in ingestion of the contaminated milk. આ વસ્તુ યાદ રાખજો. and other foods એનાથી બી સ્પ્રેડ થઈ શકે છે સ્કાર્લેટ ફીવર. ઓકે, ટ્રાન્સમિટ થઈ શકે છે ઇન શોર્ટ ટાઈમ. અસેસમેન્ટ આમાં બધું બહુ વાલ્યુ છે, યાદ રાખજો. આઈએમપી છે એટલા માટે. ફિગર બી આપી છે જો 41.5. ઓકે, એબ્રુપ્ટ હાઈ ફીવર, ફ્લશ ચીક. કેવા હશે? ફ્લશ ચીક, વોમિટિંગ, હેડેક, enlargement of the lymph node, neck, malaise, abdominal pain, red. આ પોઈન્ટ ટીક કરો. કેવા છે? રેડ, ફાઇન, સેન્ડ પેપર લાઇક રેસ. ઓકે, કઈ ડેવલપ થશે? એક્સિલા, ગ્રોઇન, નેક, સ્પ્રેડ ટુ કવર એન્ટાયર બોડી એક્સેપ્ટ ફેસ ઉપર નહીં થાય. ઓકે, રેસ બ્લીચિંગ વિથ પ્રેશર. જો પ્રેશર આપશે તો જે રેસ હશે મતલબ રપ્ચર થઈ જશે ઇન શોર્ટ. ઓકે, pink or red lines and patchy are knotted into the area, deep creases and fold the joint. કઈ છે સાઇન? પાસ્ટિયસ સાઇન જોવા મળશે. ઓકે, પ્લસ disflammation and the sick like slugging on the skin, palm and sole appear by the week 1 to 3 week. Okay, tongue is initially coated with the white flurry covering with the red projecting
પેપેલી વ્હાઇટ સ્ટ્રોબેરી ટંગ થશે. કેવી થશે? વ્હાઇટ સ્ટ્રોબેરી ટંગ. ટીક કરવું હોય તો કરી રાખજો. બાય ધ થર્ડ એન્ડ ધ ફિફ્થ ડે વ્હાઇટ કોટ સ્લગ ઓફ. ઓકે, આફ્ટર 5 days શું થશે? વ્હાઇટ કોટ હશે એ સ્લગ થઈ જશે, ઓફ થઈ જશે. શું લીવ રહેશે? લીવ લાઈક ત્યાં રહેશે લિવિંગ રેડ સ્વોલમ ટન, રેડ સ્ટ્રોબેરી ટંગ. ઓકે, એક કીવર્ડ છે, યાદ રાખજો અસેસમેન્ટમાં તો તમને ઇઝીલી યાદ રહે. ટોન્સિલાઇટિસ રેડેડ જોવા મળશે, એડિમેટસ જોવા મળશે, કવર્ડ એગ વિથ એક્સ્યુડેટ, ફેરિંગિસ એડિમેટસ એન્ડ બીફી રેડ. ફેરિંગ બી કેવું હશે? બીફી રેડ. ઓકે, અસેસમેન્ટ યાદ રાખજો, મોસ્ટ ટાઈમ બી છે એટલા માટે કહું છું. ઓકે, નાવ છે ઇન્ટરવેન્શન. ઇન્ટરવેન્શનમાં ફર્સ્ટ શું કરવાનું? ઇનિશિએટ કોન્ટેક્ટ અને ડ્રોપલેટ બંને પ્રિકોશન લેવાના અન્ટિલ 24 hours આફ્ટર ઇનિશિએશન ઓફ ધ એન્ટીબાયોટિક. પ્રોવાઇડ સપોર્ટિવ થેરાપી, પ્રોવાઇડ બેડ રેસ્ટ એન્ડ એન્કરેજ ફ્લુઇડ ઇનટેક. ઓકે, નાવ છે ફિફ્થ ડિઝીઝ, એરિથ્રેમા ઇન્ફેક્શનોસ. ઓકે, આ બી આઈએમપી છે, યાદ રાખજો. ઓકે, એઝન કયો છે? હ્યુમન પાર્વોવાયરસ B19. ઓકે, incubation period 4 to 14 days, maybe 12 days. Okay, sorry, 20 days. Communicable period uncertain, but before and onset of the symptoms into the most children. Sources કયો છે? infected person. Transmission unknown છે, but respiratory secretion થી transmit થઈ શકે છે. ઓકે, નાવ છે assessment. ઓકે, તો અસેસમેન્ટમાં બિફોર રેસ એ સિમ્ટોમેટિક હશે, ખાલી માઇલ્ડ ફીવર હશે, મલેસ હશે, હેડેક હશે અને રનિંગ નોઝ હશે. ઓકે, આફ્ટર રેસ લાઈક સ્ટેજીસ ઓફ ધ રેસ શું જોવા મળશે? ટીક કરો. શું છે? એરિથેમા ઓન ધ ફેસ, સ્લેપ ચીક અપિયરન્સ. ઓકે, સ્લેપ કર્યું હોય ને એવું ચીક હશે અપિયરન્સ. ઓકે, ડેવલપ ડિસઅપિયર બાય 1 to 4 days. ઓકે, ફિગર આપી છે 41.6 જોવા. Okay, about 1 day after rash appear on the face, maculopapular red spot appearance symmetrically distributed on the extremities. Rash progressive from the proximal and distal surface, may last a week or more. Okay, rash subside but may appearance into skin, become irritated by the sun, heat, cold, exercise and friction. Okay, નાવ છે ઇન્ટરવેન્શન. તો ઇન્ટરવેન્શનમાં શું યાદ રાખવાનું? ચાઇલ્ડ ઇઝ નોટ યુઝ્યુઅલી હોસ્પિટલાઇઝ ઇન ધીસ કન્ડિશન, બટ administer antipyretic, analgesic, anti-inflammatory medication as a prescribed and give a supportive care. That's it. Okay, pregnant person need to be contact that PHCP if they come into the contact with the child with a communicable disease. Okay, કેમ કે પ્રેગ્નેન્ટ લેડીને બી સ્પ્રેડ થઈ શકે છે. ઓકે, એટલા માટે. નાવ છે ઇન્ફેક્શિયસ મોનોન્યુક્લિયોસિસ. ઓકે, આ બી આઈએમપી છે, યાદ રાખજો. ઓકે, પોઝિટિવ ઓર્ગેનિઝમ કયો છે? ઇપ્સ્ટીન બાર વાયરસ. ઓકે, ઇન્ક્યુબેશન પીરિયડ 4 to 6 week. કમ્યુનિકેબલ પીરિયડ અનનોન છે. સોર્સ ઓરલ સિક્રેશન, બ્લડ ટ્રાન્સમિશન એન્ડ ટ્રાન્સપ્લાન્ટેશન. ઓકે, ટ્રાન્સમિશન વાયા ડાયરેક્ટ ઇન્ટિમેટેડ કોન્ટેક્ટથી થાય છે. ઓકે, પ્લસ અસેસમેન્ટમાં શું જોવા મળશે? ફીવર, મલેસ, હેડેક, ફટીક, નોઝિયા, એબ્ડોમિનલ પેઇન, સોર થ્રોટ, એનલાર્જમેન્ટ, રેડ ટોન્સિલ્સ, લિમ્ફેડોપેથી, હિપેનોસ્પિનોમેગાલી, discrete macular rash, most common prominent over the trunk, may occur. Okay, ઇન્ટરવેન્શનમાં શું યાદ રાખવાનું? પ્રોવાઇડ સપોર્ટિવ કેર એન્ડ મોનિટર સાઇન ફોર ધ સ્પ્લેનેનિક રપ્ચર, લાઈક સ્પિન રપ્ચર ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. ઓકે, ટીચ ધ પેરેન્ટ્સ ઓફ ધ ચાઇલ્ડ વિથ ધ મોનોન્યુક્લિયોસિસ, મોનિટર સાઇન ફોર ધ સ્પ્લેનેનિક રપ્ચર. આ પોઈન્ટ ટીક કરી રાખજો, આઈએમપી છે. ઓકે, વિચ ઇન્ક્લુડ એબ્ડોમિનલ પેઇન, લેફ્ટ અપર કોન્ટ્રાક્ટ પેઇન એન્ડ લેફ્ટ શોલ્ડર પેઇન. ઓકે, સ્પિન રપ્ચર થશે તો કયા સિમ્ટમ્સ જોવા મળશે? એબ્ડોમિનલ પેઇન,
Left upper, okay, left upper contract pain and left shoulder pain, યાદ રાખજો. ઓકે, રોકી માઉન્ટેન સ્પોટ ફીવર નહીં પૂછાતું એટલું બધું, ઓકે, નોટ આઈએમપી. પોઝિટિવ ઓર્ગેનિઝમ કયો છે? રિકેટ્સિયા રિકેટી, ઓકે. ઇન્ક્યુબેશન પીરિયડ 2 to 14 days. સોર્સ tick from the mammal, most often from the wild rodent and the dog, okay. Dog વધારે એ લોકો નામથી સ્પ્રેડ થાય એનિમલ્સ માંથી, ઇન શોર્ટ, ઓકે. ટ્રાન્સમિશન બાઇટ એન્ડ ઇન્ફેક્ટેડ ટીક, મોસ્ટલી ટીક હોય ને એનાથી સ્પ્રેડ વધારે થાય છે, ઓકે. ઓકે, અસેસમેન્ટમાં શું જોવા મળશે? ફીવર, મલેસ, એનોરેસિયા, વોમિટિંગ, હેડેક, મેલ્જિયા, મસલ્સ પેન, ઓકે, એ જોવા મળશે. મેક્યુલો પેપ્યુલર પેટેચી rests primarily on the extremities, ankle and wrist, but may spread to other area, characteristically on the palm and sole, okay. ઇન્ટરવેન્શનમાં શું કરવાનું? પ્રોવાઈડ વર્ગરસ સપોર્ટિવ કેર, પ્રોવાઈડ એન્ટીબાયોટિક્સ, teach the child and parents protection from the tick bite, okay. ફિગર્સ આપી છે બધી, યાદ રાખજો અમુક, ઓકે. ઓકે, મેઝર્સ એન્ડ પ્રોટેક્શન માટે 41.3 છે જો આ બોક્સ નંબર. લાઈક ટીક બાઇટ ના થાય એના માટે કયા કયા મેઝર્સમેન્ટ લેવાના અને ઇન્સ્ટ્રક્શન આપવાની પેરેન્ટ્સને. પહેલું શું છે? વિયરિંગ અ લોંગ સ્લીવ ટી શર્ટ, ઓકે. લોંગ પેન્ટ ટ્રંક into the long socks, okay. And head when the walking tick infected areas. Wearing a light color clothing to make tick more visible if they get onto the child, okay. Checking child for the presence of the tick after being high risk and tick infected area, okay. Followed path rather than the walking into the tall and grass and shrub area, because of these places where most tick are found, okay. એટલે અમુક લાઈક ગાર્ડન ને ગ્રાસ વાળી એરિયા હોય ને એ બાજુ વધારે ટીક હોય, તો મતલબ પેરેન્ટ્સને ઇન્સ્ટ્રક્શન આપવાનું તે એ બધા એરિયામાં ચાઇલ્ડને લઈને નહીં જવાનું એમ, ઓકે. અપ્લાય ઇન્સેક્ટ repellents containing dihalohlumine like DEET paracetamol before possible exposure. Ointment આવે છે, okay. Areas where the tick are found, okay. Plus keeping yard home trim free, accumulating leaf and other brushes, okay. Like backyard clean રાખવાનું કહેવાનું એમને, like એમનું garden, okay. Applying tick repellent and to dog, okay. ડોગ બી અવોઇડ કરવાના, જે ડોગ જે પેટ રાખે એ ઘરે, ઓકે, એમને કહેવાનું એ બી અવોઇડ કરવાના, ઓકે. પ્લસ saving the tick and the later identification to remove from the child body, okay. To remove tick, grabs tick at the point and the closest contact with the skin and with the tweezer, and the pull straight up with the steady and even a pressure to remove any remaining part with the sterile needle, okay. If using bare hands, and use tissue during removal. Hand wash hand with the soap and water, okay. ટ્રીક આપી છે કે કેવી રીતના રિમૂવ કરવા, ટીક ચોટી જાય ને સ્કિન ઉપર તો, ઓકે. ઓકે, નાવ છે કમ્યુનિટી એસોસિએટેડ મેથિસેલમ રેઝિસ્ટન્સ સેફેલોકોકસ ઓરિયસ, ઓકે, MRSA, ઓકે. આ બે ડિઝીઝ કન્ડિશન છે કમ્યુનિટી રિલેટેડ, ઓકે. ડિસ્ક્રિપ્શનમાં શું છે એનો? પોઝિટિવ ઓર્ગેનિઝમ સેમ સ્ટેફાઇલોકોકસ ઓરિયસ છે, ઓકે. બેક્ટેરિયા that normally located on the skin or nose of the healthy people when present without symptoms, call colonization, and when the symptoms are present, call infection, okay. બે વસ્તુ, એસિમ્પ્ટોમેટિક હોય તો એને શું કહેવાય? કોલોનાઇઝેશન કહેવાય, અને સિમ્પ્ટોમેટિક હોય તો શું કહેવાય? ઇન્ફેક્શન, ઓકે. MRSA stain S. aureus that resistant methicillin most often occur people who were hospitalized and treated at the healthcare facility. Hospital acquired MRSA, okay.
CA-MRSA. MRSA is infection that occur, okay, healthy person ને થાય who has not been hospitalized. જે કોઈ દિવસ હોસ્પિટલાઇઝ ના થયા હોય એ લોકોના ચાન્સીસ વધારે થાય એન્ડ હેડ મેડિકલ પ્રોસિજર ડન વિધિન પાસ્ટ યર, ઓકે. Plus, person at risk with the CA-MRSA include athletes, જે athletes હોય, prisoners હોય, they can attenders હોય, ઓકે, મિલિટરી રિક્રુટર્સ હોય, એ લોકોને વધારે સ્પ્રેડ થાય. બીજું શું છે? પર્સન હુ એબ્યુઝ ઇન્ટ્રાવેનસ ડ્રગ્સ, એ લોકોને બી વધારે થવાના ચાન્સીસ છે, ઓકે. પર્સન હુ લિવિંગ ઇન ટુ ધ ક્રાઉડેડ સેટિંગ્સ, પ્લસ પર્સન વિથ ધ પુઅર હાઇજીન, ઓકે. Person who are contaminated item, use contaminated item, plus person who get tattoos, okay, એ લોકોને બી થઈ શકે છે with the compromised immune system, okay. CA-MRSA spread through person to person contact, okay, directly spread થાય છે through the contact with the contaminated item or thought infection, pre-existing cut or wound, okay, એનાથી બી સ્પ્રેડ થાય, not to protected by the dressing, કે ડ્રેસિંગ ના કર્યું હોય, ઓપન wound હોય તો બી સ્પ્રેડ થઈ શકે છે, ઓકે. The bacteria can enter, કઈ એન્ટર થશે? બ્લડ સ્ટ્રીમ થ્રુ ધ કટ ધ wound and cause a sepsis, cellulitis, endocarditis, osteomyelitis, sepsis, arthritis and toxic shock syndrome, pneumonia, organ failure and death, ઓકે. બહુ વર્ઝન કન્ડિશન થઈ શકે છે MRSA માં, એટલા માટે આ ડિઝીઝ કન્ડિશન આઈએમપી છે, યાદ રાખજો, ઓકે. ના છે પ્રિવેન્ટિવ મેઝર, તો તમે એઝ અ નર્સ કયા પ્રિવેન્ટિવ મેઝર લેવાના? તો ફર્સ્ટ શું છે? ફ્રીક્વન્ટ હેન્ડ વોશિંગ, સ્ટ્રિક્ટ aseptic technique into the healthcare facility, hand washing and practicing good personal hand washing, okay, personal hygiene, plus avoiding sharing personal item, okay. Regular cleaning said equipment such as athletic equipment and wire pool or the sinus. Okay, cleaning cut wound thoroughly. Ensure that the tattoos or the body piercing facility adheres the strict guideline regarding the infection prevention. Okay. ઓકે, MRSAમાં અસેસમેન્ટ કયું જોવા મળશે તમને? સિમ્ટમ્સ, તો ફર્સ્ટ શું છે? અપિયરન્સ ઓન ધ સ્કિન ઇન્ફેક્શન, રેડ સ્વોલન એરિયા, વોર્મ્ડ અરાઉન્ડ ધ એરિયા, ડ્રેનેજ ઓફ ધ પસ, પેઇન એટ ધ સાઇટ એન્ડ ધ ફીવર, આટલી વસ્તુ જોવા મળશે. સિમ્ટમ્સ, બીજા કયા સિમ્ટમ્સ હશે? મોર સિરિયસ ઇન્ફેક્શન હશે તો ચેસ્ટ પેઇન હશે, કફ હશે, ફટીક, ચીલ, ફીવર, મલેસ, હેડેક, મસલ્સ એક, શોર્ટનેસ ઓફ ધ બ્રીથ એન્ડ રેસ, ઓકે. ઇન્ટરવેન્શનમાં શું કરવાનું તમારે? અસેસ ધ સ્કિન લીઝન્સ, ઓકે. પ્રિપેર ટુ ડ્રેન ઇન્ફેક્ટેડ સ્કિન સાઇડ, કલ્ચર ધ wound drainage, prepare obtain blood culture, સ્પુટમ કલ્ચર, યુરિન કલ્ચર, ઓકે. એનાલાઇઝ કરવા માટે બધા કલ્ચર કલેક્ટ કરવાના. પ્રિપેર ફોર ધ એન્ટીબાયોટિક એડમિનિસ્ટ્રેશન એન્ડ એજ્યુકેટ ધ ચાઇલ્ડ એન્ડ ફેમિલી અબાઉટ causes, mode of transmission, signs and symptoms, and importance of the treatment measure prescribed. Okay. Now છે influenza. તો ઇન્ફ્લુએન્ઝામાં various strain of the influenza can occur, okay. It is viral infection that affect respiratory system, okay, highly contagious, and child, pregnant person with a pre-existing health condition, person with a compromised immune system and high risk developing complication, આ લોકોમાં વધારે સ્પ્રેડ થાય છે ઇન્ફ્લુએન્ઝા, ઓકે, કેમ કે ઓલરેડી એ લોકોની ઇમ્યુનિટી લો હોય એટલા માટે, ઓકે. ઇટ ઇઝ કોઝડ બાય contact with the infected person or by touching something such as a toy, tissue that infected person has touched, okay. Now છે પ્રિવેન્શન, તો પહેલામાં પહેલું ઇન્ફ્લુએન્ઝાની પ્રિવેન્શન માટે પહેલામાં પહેલું ફ્લૂ વેક્સિન આઈએમપી છે, ઓકે. આપણે ત્યાં ઇન્ફ્લુએન્ઝા એટલો બધું નથી થતો, અહીંયા આગળ જેવો વિન્ટર સ્ટાર્ટ થાય ને એવો ઇન્ફ્લુએન્ઝાની વેક્સિન બધા ફ્લૂ વેક્સિન મુકાવે કેમ કે વિન્ટરમાં અહીંયા વધારે સ્પ્રેડ થાય એટલા માટે, ઓકે. વોશ ધ ચાઇલ્ડ હેન્ડ્સ ફ્રીક્વન્ટલી, ટીચ હેન્ડ વોશિંગ ટેકનિક,
avoid child who are ill and keep child home from the school away from other until child has been fever free, okay, for at least 24 hours, okay. Signs and symptoms flu usually last week is if they last longer, present complication need to be suspected, okay. ઓકે અસેસમેન્ટમાં તમને શું જોવા મળશે ફીવર occurs suddenly and high, okay, headache, body ache, fatigue, chill, cough, congestion, sore throat, loss of appetite, vomiting, diarrhea, okay. એન્ટીવાયરલ મેડિકેશન પ્રોવાઈડ કરવાની ઇન્ટરવેન્શનમાં ફ્લુઇડ પ્રોવાઈડ કરવાનું, રેસ્ટ, પેઇન રિલીફ મેડિકેશન એસિટામિનોફેન આઇબુપ્રોફેન આપવાની, ઓકે. એન્ડ ફેમિલી એન્ડ ચાઇલ્ડ ટીચિંગ અબાઉટ પ્રિવેન્શન મેઝર, ઓકે. ઓકે COVID-19 લાઈક કોરોના વાયરસ, ઓકે, આ નવું એડ થયું છે, ઓકે. બટ આટલું પીડિયાટ્રિકમાં નથી પૂછાતું, ઓકે. કોરોના વાયરસ, ઓકે, ઇઝ SARS CoV-2, ઓકે, કોરોના વાયરસ માટે પોઝિટિવ ઓર્ગેનિઝમ છે COVID-19, ઓકે. At the current time, noted that the virus usually causes milder symptoms into the baby and children, okay, than the children, okay. COVID-19 children માં થાય તો mild symptoms જોવા મળે in short, okay, than the adult. As with the adult, exciting underlying conditions such as asthma, DM, place the child as a greater risk for the severe symptoms. Parents should be taught, okay, parents should be taught to seek immediate medical care if child experience difficulty in breathing, vomiting, and inability to hold into the fluid, confusion, inability, arousal, and cyanosis, okay. Transmission. Sanity transmit થાય via contact with the virus, okay, via respiratory droplet and airborne precaution contact precaution necessary. In short, આમાં ત્રણ precaution લેવા પડે, droplet, contact and airborne precaution, okay. Okay, most common early symptoms kaya છે like fever, cough, okay. Child may also experience sore throat, okay, excessive fatigue, diarrhea. Now prevention include avoiding crowd, okay, maintaining 6 feet like social distancing. તમને ખબર હશે તમે COVID-19 માં વર્ક કર્યો હશે તો રાઈટ, સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન રાખવાનું, એસ્પેશિયલી લાઈક સિક પીપલ હોય એ લોકોથી. hand washing technique maintain, okay. Use hand sanitizer, wearing a mask while the coughing and sneezing, okay. Then keeping hand away from the face, keeping things clean such as a toys, જે બેબીના toys હોય એ clean રાખવાના, okay. Surface frequently touch, okay. Now concern is a develop of the pediatric inflammatory multi-system syndrome, although this is the rare condition. It true that might be related to the exposure to the coronavirus, okay. Okay, લાઈક એ સિન્ડ્રોમ મલ્ટી સિસ્ટમ સિન્ડ્રોમ થઈ શકે છે બેબીના, બટ જો ચાઇલ્ડને ટ્રીટ કરી દઈએ કોરોના વાયરસ એઝ અર્લી એઝ પોસિબલ તો સિન્ડ્રોમ થવાના ચાન્સીસ લેસ થઈ જાય છે, ઓકે. લાઈક પિમ્પ કેન કોઝ ઇન્ફ્લામેશન ઓફ ધ બ્લડ વેસલ થ્રુ આઉટ ધ બોડી, ઓકે. શું થશે પિમ્પમાં throughout the body blood vessels inflamed થઈ જશે, પ્લસ ઇન્ફ્લામેશન કેન લિમિટ બ્લડ ફ્લો. ઇન્ફ્લામેશન થઈ જશે તો શું થશે, બ્લડ સર્ક્યુલેશન હશે, બ્લડ ફ્લો હશે, ડિક્રીઝ થશે પર્ટિક્યુલર મેજર ઓર્ગનમાં લાઈક હાર્ટ છે, લીવર છે, ઓકે. ડેમેજિંગ હાર્ટ એન્ડ અધર ઓર્ગન. ઇટ હેઝ કેરેક્ટરિસ્ટિક ટુ સ્ટિમ્યુલર ટોક્સિક shock syndrome, okay. એન્ડ કાવાસાકી ડિઝીઝ જે આપણે આગળ જોઈ લીધું છે, ઓકે. સેમ એવું જ જોવા મળશે આ સિન્ડ્રોમમાં, ઓકે. અધર સિમ્ટમ્સ કયા છે લાઈક ફીવર, એબ્ડોમિનલ પેઇન, વોમિટિંગ, ડાયરિયા, રેડ રેશ, ઓકે, રેડ ક્રેક્ડ લિપ્સ, રેડ આઈ, swollen gland on the neck and swollen hand and feet, okay. બીજી એક વેબસાઇટ આપી છે એ લોકોએ
કોરોના વાયરસ માટે ફોર લેટેસ્ટ અપડેટ સેન્ટ્રલ ઓફ ધ ડિઝીઝ કંટ્રોલ એન્ડ પ્રિવેન્શન ઓકે COVID-19 ઇન ટુ ધ ચિલ્ડ્રન બીજી એક વેબસાઇટ આપી છે ઓકે અને ઇમ્યુનાઇઝેશન ગાઈડલાઇન માટે બી વેબસાઇટ આપી છે ઓકે તો ધીસ ઇઝ ઓલ અબાઉટ ઇમ્યુનોડેફિશિયન્સી ડિસઓર્ડર્સ ઓકે જે મેં કયા આઈએમપી એ યાદ રાખજો કે સ્ટડી આવી શકે છે એના ઉપર ઓકે અને સિમ્ટમ્સ યાદ રાખજો મેઇનલી કેમ કે મિક્સ થશે બધાના રેસિસ ને એ બધું ઓકે એવું હોય તો શોર્ટ નોટ બનાવી દેજો તો યાદ રહે ઓકે તમને એજન્ટ પૂછાય મેડમ? સોરી એજન્ટ પૂછાય બધા ડિઝીઝ ના? એજન્ટ નહીં પૂછાય ઓનેસ્ટલી નહીં પૂછાય ઓકે ડાયરેક્ટલી તમને અને ઇન્ક્યુબેશન પીરિયડ ને કમ્યુનિકેબલ ડિઝીઝ ના પૂછાય એ બધું યાદ રાખવાની કોઈ જરૂર નહીં બટ મેં તમને કહ્યું એમ સિમ્ટમ્સ મોસ્ટ ટાઈમ બી છે બધાના ઓકે અને ઇન્ટરવેન્શન કેમ કે એ બે મેઇન પાર્ટ છે જે પૂછાઈ શકે છે ઓકે એટલા માટે કહું છું સિમ્ટમ્સ મતલબ મિક્સ ના થઈ જાય તમારે બધા નોટ્સ બનાવી દેજો કેમ કે મોસ્ટલી રેસ એ બધાય તમે જોયું આપણે જોયું રેસ બધાયમાં હતા રાઈટ અમુક એવા હતા જે સેપરેટ થતા હતા બટ અમુકમાં લાઈક તમારે મિક્સ ના થઈ જાય એટલા માટે ઓકે તો મેક શ્યોર કરો કે ખાલી લાઈક નોટ બનાવો તો આની સ્પેસિફિકલી થોડું ધ્યાન રાખીને વધારે શોર્ટ નોટ બનાવો તો સિમ્ટમ્સ છે ને એકદમ સિમ્ટમ્સ બનાવના શોર્ટ બનાવ્યું હોય તો શોર્ટ ફોર્મ બનાવો તો તમને ઇઝીલી યાદ રહે ખબર પડી જે સ્કાર્લેટ ફીવર છે જે મેં કહ્યું એ તો મોસ્ટ ટાઈમ પી છે મેં તમને કહ્યું કે મને હજુ બી યાદ છે કે મારા એક્ઝામમાં એની કેસ સ્ટડી આવી હતી રાઈટ તો આમાંથી અમુક ચાન્સીસ છે કે તમને કેસ સ્ટડી આવી શકે છે અમુક ડિઝીઝ કન્ડિશનમાં ગોટ ઇટ ને મેમ બધાને ઇન્ટરવેન્શન બી યાદ રાખવાના. સોરી ઇન્ટરવેન્શન બધાને યાદ યા રાખવાના ને? ઇન્ટરવેન્શન બધાના યાદ રાખવાના મોસ્ટલી સપોર્ટિવ કેર જ હશે પણ યાદ રાખવાના ઓકે અને સિમ્ટમ્સ તો મોસ્ટ યાદ રાખવાના ખબર પડી આટલી સુધી ઓકે આપણો પીડિયાટ્રિકમાં લાસ્ટ ચેપ્ટર બાકી છે જે આપણે કાલે ફિનિશ કરી દઈશું મેડિકેશન ઓકે દેન આપણું એમએસએસ સ્ટાર્ટ થઈ જશે કોઈ ડાઉટ હોય આટલી સુધી વાંચી લેજો પીડિયાટ્રિકમાં કોઈ બી ડાઉટ હોય ઓકે એવું હશે તો એક લેક્ચર વધારે લઈ લઈશ પીડિયાટ્રિકનો બટ ડાઉટ ક્લિયર કરી દઈશું ઓકે ખબર પડી યસ મેમ. ઓકે વાંચતા રહેજો ક્વેશ્ચન કરતા રહેજો ઓકે આટલું જ કહીશું ઓકે ચલો બાય